હેલો ફ્રેન્ડ્સ, શિયાળાની શરૂઆત થઈ રહી છે. તો આજે આપણે શિયાળામાં ખૂબ જ ઉપયોગી એવી 3 અલગ અલગ પ્રકારની ઘરે ક્રીમ બનાવીશું, જે બહાર રેડીમેડ ક્રીમ મળે છે તેના કરતાં પણ વધારે અસરકારક રહેશે અને ખૂબ જ ફાયદાકારક છે. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે લિપ બામ બનાવીશું, જેના માટે અહીં મેં અડધા બીટરૂટને ખમણીને લઈ લીધું છે. બીટરૂટને ખમણ્યા પછી આપણે આને આવી રીતના રસ કાઢવાનો છે. તેનો ગળણીમાં આવી રીતના નાખીને આપણે હાથેથી દબાવીશું તો તેનો રસ આરામથી નીકળી જશે. અને આ જે બાકીનું બીટરૂટ વધે છે તેને તમારે ફેંકવાનું નથી. તેને તમે કોઈ પણ ટિક્કીના સ્ટફિંગમાં નાખી શકો છો, અથવા તો લોટમાં નાખીને તેના પરોઠા બનાવી શકો છો, અથવા તો બીટરૂટનો હલવો પણ બનાવી શકો છો. તો આવી જ રીતના હું બધા જ બીટરૂટમાંથી તેનો રસો કાઢી લઈશ. તો જુઓ, આશરે 2 ચમચી જેટલો રસ મેં અહીં કાઢી લીધેલો છે બીટરૂટનો. હવે આપણે એક સાફ વાટકો લઈ લઈશું. તેની અંદર આપણે 1 ચમચી જેટલું વેસેલિંગ લેવાનું છે. રેગ્યુલર જે વેસેલિંગ આવે છે તે જ આપણે અહીં લેવાનું છે. અને હવે આને હું 10 સેકન્ડ માટે માઇક્રો કરી લઈશ. પણ જો તમારી પાસે માઇક્રોવેવ ન હોય તો તમે આને થોડીવાર માટે તડકામાં પણ રાખી શકો છો, અથવા તો ડબલ બોઇલર મેથડથી પણ આને મેલ્ટ કરી શકો છો. પણ આને ડાયરેક્ટ ગેસ ઉપર મેલ્ટ નથી કરવાનું. તો જો તમે જોઈ શકો છો કે મેં અહીં વેસેલિંગને મેલ્ટ કરી લીધેલું છે. હવે આપણે આની અંદર 1 ચમચી જેટલું નારિયેળનું તેલ નાખી દઈશું. નારિયેળ તેલને મેં થોડીવાર માટે ગરમ પાણીમાં રાખી દીધું હતું, જેથી તે પણ સરસ ઓગળી જાય. હવે આની અંદર આપણે જે બીટરૂટનો રસ કાઢ્યો તે 2 ચમચી જેટલો ઉમેરી દઈશું. બીટરૂટનો રસ સાધારણ ઠંડો હોવાથી તરત જ આપણું જે વેસેલિંગ અને ઓઇલ છે તે ક્રીમ ફોર્મમાં આવવા લાગશે. જો તમે જોઈ શકો છો કે તરત જ એકદમ ક્રીમ ફોર્મમાં આવવા લાગ્યું છે. એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે વિટામિન ઈની 2 કેપ્સ્યુલ નાખી દઈશું. આવી રીતના ઇવિયોન નામથી વિટામિન ઈની કેપ્સ્યુલ મળે છે. તમને ખૂબ જ સહેલાઈથી મળી જશે અને એની કિંમત પણ ખૂબ જ ઓછી હોય છે. તો આની અંદર આપણે આ 2 કેપ્સ્યુલ આવી રીતના નાખી દઈશું. વિટામિન ઈ આપણી સ્કિન માટે ખૂબ જ સારું હોય છે. તેનાથી સ્કિન એકદમ સોફ્ટ રહે છે. અને આની અંદર જે આપણે યુઝ કર્યું છે વેસેલિંગ, ઓઇલ અને આ વિટામિન ઈની કેપ્સ્યુલ અને બીટરૂટ, આ બધું મિક્સ થઈને હોઠ ઉપર આપણે લગાડશું તો હોઠ આપણા એકદમ સોફ્ટ અને પિંક થઈ જશે. અને હવે આપણે આ વિટામિન ઈની કેપ્સ્યુલને પણ આની સાથે એકદમ બરાબર મિક્સ કરી લઈશું. આની અંદર વેસેલિંગ અને કોપરેલ તેલ હોવાથી તમારે આને ફ્રીજમાં રાખવાની જરૂર નહીં પડે. આ પોતે જ આવી રીતના ક્રીમ ફોર્મમાં જ રહેશે. વિન્ટર સિઝન હોવાથી આવી રીતના થોડું થોડું તમે લિપ બામ બનાવીને રાખી દેશો તો તમારે આખો શિયાળો ચાલશે. હવે એક સાફ કન્ટેનર લઈને એની અંદર આપણે આ ક્રીમને ભરી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને સરસ આપણી ક્રીમ બની ગઈ છે. રેડીમેડ જે મોંઘા મોંઘા લિપ બામ આવતા હોય છે એ જેટલું ઇફેક્ટ આપે છે એટલું જ ઇફેક્ટ આ આપશે. તમે આને ડેઇલી હોઠ ઉપર લગાડશો તો તમારા હોઠ થોડાક જ દિવસમાં એકદમ સોફ્ટ અને બેબી પિંક જેવા થઈ જશે. જો આવી રીતના હોઠ ઉપર તમારે એપ્લાય કરી દેવાનું તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ આપણું ક્રીમ બનીને તૈયાર થઈ ગયું છે. તો એક વખત આ ક્રીમ જરૂરથી ટ્રાય કરજો. ઘરે ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછી કિંમતમાં તૈયાર થઈ જશે અને એનું રિઝલ્ટ પણ ખૂબ જ સરસ મળશે. તો તૈયાર છે આપણું લિપ બામ. હવે બીજી હું તમારી સાથે વાઢિયાની ક્રીમ શેર કરીશ, જેના માટે મેં અહીં એક પ્લેટ લઈ લીધી છે. તેમાં આપણે એક મીણબત્તીને આવી રીતના પીલરથી પીલ કરી લઈશું. મીણબત્તીની કિંમત ખૂબ જ ઓછી હોય છે. 2 કે 5 રૂપિયામાં મીણબત્તી મળી જશે અને ક્રીમ એટલી સરસ ઇફેક્ટિવ થશે કે તમે આનો ઉપયોગ કરશો ત્યારે જ તમને ખબર પડશે. આવી રીતના આપણે મીણબત્તીને છોલી લઈશું. જો આખી મીણબત્તીને મેં આવી રીતના છોલી લીધેલી છે. અને હવે આપણે આનું માપ પણ કરી જોઈએ, જેથી બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખતી વખતે આપણે માપની ખબર પડે. તો તમે જોઈ શકો છો કે મોટી 1 ચમચી જેટલું આપણું આ મીણ તૈયાર થઈ ગયું છે, છીણેલું. હવે આ મીણને આપણે એક નાની કડાઈની અંદર લઈ લઈએ. આપણે આને મેલ્ટ કરવાનું છે અને આ જ ચમચીના માપથી 1.5 ચમચી જેટલું આપણે સરસવનું તેલ લઈ લઈશું. અહીં તમારે સરસવનું તેલ જ લેવાનું છે, કેમ કે સરસવના તેલની તાસીર ગરમ હોય છે, તેથી તે રિઝલ્ટ ખૂબ જ સરસ આપશે. આની જગ્યાએ તમે બીજું કોઈ ઓઇલ યુઝ ન કરી શકો. આમાં 1.5 ચમચી જેટલું મેં અહીં સરસવનું તેલ લઈ લીધું છે. હવે સાથે જ આપણે નારિયેળ તેલ પણ લઈ લઈશું. મેં પહેલાં પણ કીધું તેમ નારિયેળ તેલ આપણી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે, તેથી 1 ચમચી જેટલું આપણે તે પણ આની અંદર ઉમેરી દઈશું. અને હવે આપણે આની અંદર એલોવેરા જેલ ઉમેરવાનું છે. મારી પાસે અહીં ફ્રેશ એલોવેરા પડેલું છે, તો હું આ ઉમેરી રહી છું. ફ્રેશ એલોવેરાને આવી રીતના કટ કરી અને આપણે કાઢી લઈશું. ફ્રેશ એલોવેરા
ખૂબ જ ગુણકારી હોય છે. પણ જો તમારી પાસે ફ્રેશ એલોવેરા ન હોય તો તમે રેડીમેડ જે એલોવેરા જેલ આવે છે તે પણ લઈ શકો છો. પણ જો તમે રેડીમેડ જેલ લેતા હોય તો તમારે આની સાથે વિટામિન ઈની 2 કેપ્સ્યુલ પણ ઉમેરવી પડશે. હવે આપણે જેલનું પણ માપ કરી લઈએ. તો ચમચીના માપથી જોઈએ તો 1 ચમચી જેટલું આપણે એલોવેરા જેલ પણ લઈ લીધું છે. તમે જાણો છો તેમ એલોવેરા જેલ આપણી સ્કિન અને વાળ બંને માટે ખૂબ જ ગુણકારી છે. હવે આપણે આ બધાને ગરમ કરવાનું છે. તો આપણે ગેસ ઉપર આને મૂકી દઈએ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણું વેક્સ એકદમ ઓગળી જાય ત્યાં સુધી આપણે આને ગરમ કરવાનું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. જો તમે જોઈ શકો છો કે આપણું મીણ એકદમ સરસ ઓગળી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈ લઈશું અને આને કન્ટિન્યુઅસ હલાવતા રહીને આપણે ઠંડુ કરવાનું છે. કેમ કે મીણ અને નારિયેળ તેલ બંને થોડી જ વારમાં જામી જશે, પણ જ્યારે સરસવનું તેલ છે તે જામશે નહીં. તો જો તમે એમને મૂકી દેશો તો સરસવનું તેલ અલગ દેખાવા લાગશે. હવે આપણે ઠંડા પાણીની અંદર આ કડાઈને રાખી દઈએ અને આવી રીતના કન્ટિન્યુઅસ આને મિક્સ કરતા જઈશું, જેથી સરસવનું તેલ પણ બધા સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે ઠંડા પાણીમાં રાખતા જ આપણું આ લિક્વિડ છે તે એકદમ સરસ ક્રીમ ફોર્મમાં આવી ગયું છે અને સરસવનું તેલ પણ એકદમ સરસ અંદર મિક્સ થઈ ગયું છે. જો તમે એમ જ મૂકી દીધું હોત તો સરસવનું તેલ અલગ થઈ ગયું હોત. એટલે આપણે આને કન્ટિન્યુઅસ હલાવતા રહીને આવી રીતના ઠંડુ કરવાનું છે. તો આપણી એકદમ સરસ ઇફેક્ટિવ એવી વાઢિયા માટેની ક્રીમ તૈયાર થઈ ગઈ છે, જેને આપણે એક કન્ટેનરમાં ભરી લઈએ. અને આ ક્રીમ ડેઇલી તમે જો યુઝ કરશો, હું એમ નથી કહેતી કે એક જ દિવસમાં તમારા વાઢિયા મટી જશે, પણ એક જ દિવસના યુઝથી તમને ફરક ચોક્કસ દેખાશે. તો આપણી ક્રીમ તૈયાર થઈ ગઈ છે. હવે આ ક્રીમનો યુઝ કઈ રીતના કરવો તે પણ હું તમને બતાવી દઉં. અહીં મેં નવશેકું પાણી લીધેલું છે ગરમ. તેની અંદર આપણે 1 ચમચી જેટલું મધ ઉમેરી દઈશું. પાણી તમારા પગ જેટલું સહન કરી શકે તેટલું જ તમારે ગરમ લેવાનું, બહુ વધારે ગરમ નહીં લેવાનું. અને હવે આની અંદર 1 ચમચી જેટલું શેમ્પૂ ઉમેરી દઈશું. તમે જે પણ ઘરમાં યુઝ કરતા હોય તે શેમ્પૂ આની અંદર નાખી શકો. ગરમ પાણીથી આપણા જે વાઢિયા હોય તે એકદમ સોફ્ટ થઈ જશે અને શેમ્પૂથી અંદર જે વાઢિયાની અંદર કચરો ફસાયેલો હશે તે બધો જ મેલ અને કચરો નીકળી જશે અને મધના કારણે આપણી સ્કિન સોફ્ટ થશે. તમને બધાને ખબર છે તેમ મધ આપણી સ્કિન માટે ખૂબ જ સારું છે. હવે આની અંદર આપણે પગ ડૂબાડીને 20 મિનિટ સુધી રહેવા દેવાનું છે અને 20 મિનિટ પછી કોઈ પણ સ્ક્રબર લઈને આવી રીતના તળિયા અને પેનીને આવી રીતના ઘસી લેવાની, જેથી ડેડ સ્કિન હોય તે બધી નીકળી જાય. ડેડ સ્કિન કાઢવી ખૂબ જ જરૂરી છે. તે નીકળ્યા પછી જ આપણે ક્રીમ લગાડવાની, તો ક્રીમ વધારે અસર કરશે. આવી રીતના બંને પગ ઘસી લીધા પછી આપણે આને સાફ નેપકિનથી લૂછી લઈશું પગને અને ત્યારબાદ આપણે જે ક્રીમ બનાવીને રાખી હતી તે ક્રીમ આપણે લગાડી લઈશું. બજારમાં જે મોંઘી મોંઘી ક્રીમ મળતી હોય છે તેની અસર થાય એના કરતાં આની અસર ખૂબ જ જલ્દી થાય છે. તો તમે એક વખત બનાવી અને ટ્રાય જરૂરથી કરજો. તમને 1 અઠવાડિયાની અંદર ફરક દેખાવા લાગશે. આવી રીતના ક્રીમ લગાડીને મોજા પહેરીને રાતના સૂઈ જવાનું, અથવા તો તમે સવારે નાહ્યા પછી પણ આ ક્રીમ લગાડી શકો છો. તો થોડાક જ દિવસમાં તમને ફરક દેખાવા લાગશે કે તમારા વાઢિયામાં કેટલો ફરક પડ્યો છે. તો એક વખત આ જરૂરથી ટ્રાય કરજો. હવે ત્રીજી હું તમને મોઇશ્ચરાઇઝર ક્રીમ બતાવીશ. તમને બધાને ખબર છે તેમ શિયાળામાં આપણી સ્કિન ડ્રાય થઈ જતી હોય છે. તો ડ્રાય સ્કિન માટે આપણે એક ક્રીમ બનાવીશું, જેના માટે બાઉલમાં 2 ચમચી જેટલું આપણે એલોવેરા જેલ લઈ લઈશું. અહીં મેં રેડીમેડ એલોવેરા જેલ લીધેલું છે. આમાં તમારે રેડીમેડ જ લેવાનું, ફ્રેશ એલોવેરા જેલ નહીં લેતા, તે સરખું મિક્સ નહીં થાય. અને સાથે આપણે આની અંદર 1 ચમચી જેટલું ગ્લિસરીન ઉમેરી દઈશું. ગ્લિસરીન આપણી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે અને ઘણી વખત સ્કિન એટલી ડ્રાય થઈ જતી હોય છે કે આપણે ડ્રાય સ્કિનના કારણે ખંજવાળ આવતી હોય છે, ખાસ કરીને પગમાં ખૂબ જ ખંજવાળ આવે છે. તો તેના માટે આ ગ્લિસરીન ખૂબ જ સારું છે. અને હવે સાથે આપણે 1 ચમચી જેટલું બદામનું તેલ ઉમેરી દઈશું. જો તમારી પાસે બદામનું તેલ ન હોય તો તમે તેની બદલે 1 ચમચી ઓલિવ ઓઇલ આની અંદર મિક્સ કરી શકો છો, અથવા તો તે પણ ન હોય તો કોઈ પણ બેબી ઓઇલ આની અંદર 1 ચમચી મિક્સ કરી શકો છો. હવે આ પહેલાં આપણે બધાને મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આની અંદર પણ ઇવિયોનની 2 કેપ્સ્યુલ ઉમેરી દઈશું. 2 કે 3 કેપ્સ્યુલ તમે આની અંદર ઉમેરી શકો છો. મોંઘા જે ક્રીમ મળતા હોય છે માર્કેટમાં તે આપણે લગાડ્યા પછી તેની ઇફેક્ટ થોડોક જ સમયમાં જતી રહે છે, સ્કિન પાછી ડ્રાય દેખાવા લાગે છે. પણ જો આ ક્રીમ તમે યુઝ કરશો તો તમારી સ્કિન એકદમ સોફ્ટ રહેશે. આનો યુઝ તમે રાત્રે સૂતી વખતે ખાસ કરીને કરવાનો. રાત્રે સૂતી વખતે ક્રીમ લગાડી દેશો તો તમારી સ્કિન એકદમ સરસ સોફ્ટ થઈ જશે. વિટામિન ઈની કેપ્સ્યુલ આની અંદર નાખ્યા પછી આપણે આને બરાબર મિક્સ કરી લઈશું
અહીં હું અત્યારે 2 કેપ્સ્યુલ ઉમેરી રહી છું, કેમ કે ક્વોન્ટિટી ઓછી છે, પણ તમે 2 કે 3 ઉમેરી શકો. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. વિટામિન E નાખ્યા પછી થોડીક જ વારમાં મિક્સ કરવાથી તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રીમ ફોર્મ આનું આવી ગયું છે અને એકદમ સરસ સુગંધવાળી અને આપણી સોફ્ટ ક્રીમ બનીને તૈયાર થઈ ગઈ છે. આને પણ આપણે એક સાફ કન્ટેનરમાં ભરીને રાખી દઈશું. પણ આનો ઉપયોગ હું તમને બતાવી દઉં. આને પણ તમે હાથ, પગ અને પૂરા શરીર ઉપર લગાડી શકો છો. ઘણી વખત શિયાળામાં ખાસ કરીને લેડીઝને હાથમાં પણ ચીરા થતા હોય છે, કેમ કે વાસણ ઉટકતા હોય, કપડાં ધોતા હોય તો તે ડિટર્જન્ટના કારણે હાથ એકદમ વૃક્ષ થઈ જતા હોય છે. તો જો તમે આ ક્રીમ રાત્રે લગાડીને સૂઈ જશો અથવા તો દિવસના પણ કામ કર્યા પછી આ ક્રીમ હાથમાં આવી રીતના લગાડી લેવાની, તો તમારા હાથની સ્કિન એકદમ સોફ્ટ રહેશે. અને તમે જોઈ શકો છો કે હથેળીમાં પણ આવી રીતના ક્રીમ લગાડી દેવાની રાતના, તો હથેળીમાં અથવા તો આંગળામાં ઘણી વખત ઘણાને ચીરા પડતા હોય છે શિયાળામાં, તો તે નહીં પડે. તો એક વખત આ ક્રીમ પણ જરૂરથી ટ્રાય કરજો. અને આ ક્રીમ તમે બાળકોને પણ લગાડી શકો છો. બાળકોને પણ ડ્રાયનેસના કારણે ઘણી વખત ઇચિંગ થતી હોય છે, તો આ ક્રીમ લગાડવાથી નહીં થાય. તો આજની આ 3 ક્રીમમાંથી તમને કઈ ક્રીમ સૌથી વધારે ગમી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. થેન્ક્સ ફોર વોચિંગ.